अगर आपने हमारा चैनल सब्सक्राइब नहीं किया तो अभी सब्सक्राइब करें और बेल आइकॉन को क्लिक करके हमारी लेटेस्ट वीडियो के बारे में अपडेट जानिए। नमस्कार मित्रों, SR इलेक्ट्रिकल चैनल में आपनो हार्दिक स्वागत छे। मित्रों, आज आपने जोईशू ऑल्टरनेटर विषयना मल्टीपल चॉइस क्वेश्चन। प्रश्न नंबर 253, विच फॉर्म्यूला इज यूज टू कैलक्युलेट EMF पर फेज इन ए आइडियल ऑल्टरनेटर। एक आदर्श ऑल्टरनेटर में EMF पर फेज नी गणतरी करवा माटेनु सूत्र कयु छे? तो मित्रों, आनो जवाब छे D फॉर दिल्ली, E बराबर 4.44 φFT। प्रश्न नंबर 254, विच रूल इज यूज टू फाइंड द डायरेक्शन ऑफ इंड्यूस EMF इन एन ऑल्टरनेटर। ऑल्टरनेटर में उत्पन्न थता EMF नी दिशा शोधवा माटे कयो नियम वापरवामां आवे छे? तो मित्रों, जवाब छे D फॉर दिल्ली, फ्लेमिंग्स राइट हैंड रूल। फ्लेमिंग ना जमना हाथनो नियम आपणे आना माटे यूज करीए छे, वापरीए छे। 255, व्हाट इज द नेम ऑफ द पार्ट ऑफ ऑल्टरनेटर। ऑल्टरनेटर ना आ भागनुं नाम शू छे? जवाब छे C फॉर चेन्नई, सेलियंट पोल रोटर। 256, व्हाट इज द फॉर्म्यूला टू कैलक्युलेट EMF इक्वेशन ऑफ एन ऑल्टरनेटर। ऑल्टरनेटरनू EMF इक्वेशन शोधवा माटेनू सूत्र कयू छे? तो जवाब छे C फॉर चेन्नई, E = 4.44 KD KC FT φM। तो आ एनू सूत्र छे। 257, हाउ ऑल्टरनेटर्स आर रेटेड। ऑल्टरनेटरनू रेटिंग केवी रीते करवामां आवे छे? KVA मां करीए छे, KW, मेगावॉट के पछी किलोवोल्ट। तो साचो जवाब छे A फॉर अमदावाद, किलोवोल्ट एम्पियर। प्रश्न नंबर 258, विच फॉर्म्यूला इज यूज टू कैलक्युलेट द परसेंटेज वोल्टेज रेग्युलेशन इन ऑल्टरनेटर। ऑल्टरनेटरनी टकावारीनी अंदर वोल्टेज रेग्युलेशननी ज्यारे गणतरी करवानी होय त्यारे कयुं सूत्र वापरवामां आवे छे? तो मित्रों, आनो जवाब छे B फॉर बॉम्बे, वी नो लोड माइनस वी फुल लोड छेदमा वी फुल लोड गुणिया 100। एटले के नो लोड वोल्टेज माइनस फुल लोड वोल्टेज छेदमा फुल लोड वोल्टेज गुणिया 100 करो तो तमे रेग्युलेशन शोधी शको छो। 259, व्हाट इज द सप्लाय फ्रीक्वंसी ऑफ एन ऑल्टरनेटर हैविंग 6 पोल्स रन सेट 1000 RPM। एक ऑल्टरनेटर के जे 6 पोल धरावे छे अने 1000 RPM पर चाले छे, एनी स्पीड 1000 RPM छे, तो ए वखते एनी सप्लायनी फ्रीक्वंसी जे छे ए केटली हशे? तो मित्रों, अहीं अगाड़ी तमे सप्लाय फ्रीक्वंसी शोधवा माटे सूत्र जे छे के भाई फ्रीक्वंसी F = NS/P/120 करो, એટલે 1000 × 6/120 કરશો તો જવાબ આવશે 50 Hz। એટલે આનો જવાબ છે C ફોર ચેન્નઈ, 50 Hz। 260, કેલ્ક્યુલેટ ધ સ્પીડ ઓફ એન ઓલ્ટરનેટર હેવિંગ 2 પોલ્સ એટ અ ફ્રીક્વન્સી ઓફ 50 Hz। એક ઓલ્ટરનેટર કે જે 50 Hz ફ્રીક્વન્સી અને 2 પોલ ધરાવે છે તો તેની સ્પીડ કેટલી આવશે? એની સ્પીડની ગણતરી કરો। તો મિત્રો, આનો જવાબ તમે NS = 120 × F/P એટલે કે 120 × 50/2 કરશો તો જવાબ આવશે 3000 RPM। સાચો જવાબ જે છે C ફોર ચેન્નાઈ, 3000 RPM, અને આની ગણતરી અહીંયા તમે જોઈ શકો છો। 261, વોટ કન્ડિશન ધ લેમ્પ્સ બીકમ ડાર્ક ઇન ડાર્ક લેમ્પ મેથડ ઓફ પેરેલલ ઓપરેશન ઓફ 2 ઓલ્ટરનેટર્સ। 2 ઓલ્ટરનેટરના પેરેલલ ઓપરેશનમાં ડાર્ક લેમ્પ મેથડની અંદર કઈ સ્થિતિ વખતે લેમ્પ ડાર્ક થઈ જતા હોય છે? તો જવાબ છે મિત્રો B ફોર બોમ્બે, વોલ્ટેજ એન્ડ ફ્રીક્વન્સી આર ઇક્વલ। વોલ્ટેજ અને ફ્રીક્વન્સી જ્યારે સરખી થશે તે વખતે લેમ્પ ડાર્ક થઈ જશે। 262 નંબર, હાઉ ટુ કોમ્પેન્સેટ ડી મેગ્નેટાઇઝિંગ ઇફેક્ટ ડ્યુ ટુ આર્મેચર રિએક્શન ઇન એન ઓલ્ટરનેટર। ઓલ્ટરનેટરમાં
આર્મેચર રિએક્શનના કારણે થયેલ ડીમેગ્નેટાઇઝિંગની અસરને કેવી રીતે ભરપાઈ કરવામાં આવે છે? તો મિત્રો, જવાબ છે સી ફોર ચેન્નાઈ, ઇન્ક્રીઝિંગ ફિલ્ડ એક્સાઇટેશન કરંટ, એટલે કે ફિલ્ડ એક્સાઇટેશનના કરંટમાં વધારો કરી અને આપણે આ જે ડીમેગ્નેટાઇઝિંગની અસર છે એની ભરપાઈ કરી શકીએ છીએ. 263 નંબર છે, વોટ ઇઝ ધ યુઝ ઓફ સિંક્રોસ્કોપ, સિંક્રોસ્કોપનો ઉપયોગ શું છે? તો જવાબ છે ડી ફોર દિલ્હી, ઇન્ડિકેટ ધ કરેક્ટ ઇન્સ્ટન્ટ ફોર પેરેલેલિંગ. 264 નંબર, વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ઇક્વિપમેન્ટ દેટ પ્રોવાઈડ્સ ડીસી ટુ ધ રોટર ઓફ ઓલ્ટરનેટર? ઓલ્ટરનેટરના રોટરને ડીસી સપ્લાય પ્રોવાઈડ કરનાર, એટલે કે આપનાર સાધનનું નામ શું છે? તો જવાબ છે મિત્રો એ ફોર અમદાવાદ, એક્સાઇટર. 265 નંબર, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ ડેમ્પર વાઇન્ડિંગ ઇન ઓલ્ટરનેટર? ઓલ્ટરનેટરમાં ડેમ્પર વાઇન્ડિંગનો હેતુ, એનો ઉદ્દેશ શું હોય છે? તો જવાબ છે સી ફોર ચેન્નાઈ, રિડ્યુસ ધ હન્ટિંગ ઇફેક્ટ, હન્ટિંગ ઇફેક્ટને ઓછી કરવા માટે. 266, વિચ કન્ડિશન ઇઝ ટુ બી સેટિસ્ફાઈડ બિફોર પેરેલલ ઓપરેશન ઓફ ઓલ્ટરનેટર્સ? ઓલ્ટરનેટરના સમાંતર જોડાણ પહેલાં કઈ સ્થિતિને પરિપૂર્ણ કરી દેવામાં આવે છે? તો જવાબ છે બી ફોર બોમ્બે, ફેઝ સિક્વન્સ મસ્ટ બી સેમ, એનો ફેઝ જે છે, ફેઝ સિક્વન્સ એ સરખો હોવો જોઈએ. 267 નંબર, વોટ ઇઝ ધ સ્પીડ ઓફ એન ઓલ્ટરનેટર કનેક્ટેડ વિથ એ સપ્લાય ફ્રીક્વન્સી ઓફ 50 હર્ઝ એટ રેટેડ વોલ્ટેજ હેવિંગ 4 પોલ્સ? એક ઓલ્ટરનેટર કે જે 4 પોલ અને 50 હર્ઝની ફ્રીક્વન્સીએ રેટેડ વોલ્ટેજ સાથે જોડાયેલું છે, તો તેની સ્પીડ કેટલી હશે? જવાબ છે મિત્રો બી ફોર બોમ્બે, 1500 RPM. અને આ 1500 RPM કેવી રીતે આવે છે એ અહીંયા તમને ગણતરી કરીને દર્શાવેલ છે. 268 નંબર, વોટ કન્ડિશન ધ ટુ લેમ્પ્સ બીકમ બ્રાઇટ એન્ડ વન લેમ્પ ડાર્ક ડ્યુરિંગ પેરેલલિંગ ઓફ ટુ ઓલ્ટરનેટર્સ? બે ઓલ્ટરનેટરના પેરેલલ ઓપરેશન વખતે બે લેમ્પ બ્રાઇટ અને એક લેમ્પ ડાર્ક કઈ સ્થિતિ વખતે થાય છે? તો મિત્રો જવાબ છે બી ફોર બોમ્બે, વોલ્ટેજ એન્ડ ફ્રીક્વન્સીઝ આર ઇક્વલ, વોલ્ટેજ અને ફ્રીક્વન્સી જ્યારે બરાબર સરખી થશે ત્યારે. 269, વોટ કોઝિસ ધ ટર્મિનલ વોલ્ટેજ ઓફ એન ઓલ્ટરનેટર રિડ્યુસ ઇફ ધ લોડ ઇન્ક્રીઝ? જ્યારે લોડ વધારવામાં આવે છે ત્યારે ઓલ્ટરનેટરના વોલ્ટેજ ઘટી જાય છે, આના માટેનું કારણ શું હોઈ શકે? તો જવાબ છે મિત્રો ડી ફોર દિલ્હી, આર્મેચર રેઝિસ્ટન્સ, આર્મેચરના અવરોધના કારણે. 270 નંબર, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ યુઝિંગ ડેમ્પર વાઇન્ડિંગ ઇન એસી જનરેટર? એસી જનરેટરમાં ડેમ્પર વાઇન્ડિંગ વાપરવાનો, ઉપયોગ કરવાનો હેતુ શું છે? તો મિત્રો અગાઉ પણ આપણે આ પ્રશ્ન જોઈ ગયા છે, ફરી આવ્યો છે. જવાબ છે ડી ફોર દિલ્હી, પ્રિવેન્ટ્સ ધ હન્ટિંગ ઇફેક્ટ. 271 નંબર છે, વોટ ઇઝ ધ ટાઈપ ઓફ ઓલ્ટરનેટર, આ કયા પ્રકારનું ઓલ્ટરનેટર છે? તો મિત્રો જવાબ છે એ ફોર અમદાવાદ, બ્રશલેસ ઓલ્ટરનેટર. આ બ્રશલેસ ઓલ્ટરનેટરનો ડાયાગ્રામ દર્શાવેલ છે. 272 નંબર છે, કેલ્ક્યુલેટ ધ સ્પીડ ઇન RPS ઓફ ધ 2 પોલ 50 હર્ઝ ઓલ્ટરનેટર. એક ઓલ્ટરનેટર કે જે 2 પોલ અને 50 હર્ઝની ફ્રીક્વન્સી ધરાવે છે તેની સ્પીડ રિવોલ્યુશન પર સેકન્ડ એટલે કે RPSમાં શોધો. તો મિત્રો આનો જવાબ છે એ ફોર અમદાવાદ, 50 RPS, એટલે 50 RPS. અને આનો જવાબ જે છે એ અહીંયા તમને ગણતરી કરીને મેં બતાવેલ છે, NS બરાબર 120 × F છેદમાં P × 60, એટલે કે 60, એટલે 120 × 50 અને છેદમાં 2 × 60 કરશો તો જવાબ આવશે NS બરાબર 50 RPS. 273 નંબર, વોટ ઇઝ ધ એડવાન્ટેજ ઓફ યુઝિંગ રોટેટિંગ ફિલ્ડ ટાઈપ ઓલ્ટરનેટર? રોટેટિંગ ફિલ્ડ પ્રકારના ઓલ્ટરનેટરને વાપરવાનો ફાયદો શું છે? તો જવાબ છે ડી ફોર દિલ્હી, 2 સ્લિપ રિંગ્સ ઓનલી રિક્વાયર્ડ ઇ રિસ્પેક્ટિવ ઓફ નંબર ઓફ ફેજીસ. એટલે આની અંદર ફક્ત 2 સ્લિપ રિંગોની આવશ્યકતા હોય છે, ગમે તેટલા ફેઝની સંખ્યા હોય તો પણ તમારે જે સ્લિપરિંગ છે 2 જ વાપરવાની જરૂર પડતી હોય છે. 274 નંબર, વોટ ઇઝ ધ ઇફેક્ટ
इन इन्क्रीजिंग द फील्ड एक्साइटेशन करंट इन ऑल्टरनेटर, ऑल्टरनेटर नी अंदर फील्डना एक्साइटेशन करंट में वधारो करवाथी बराबर के शू प्रभाव पड़े छे? तो मित्रों जवाब छे ए फॉर अमदावाद, प्रिवेंट्स डी मैग्नेटाइजिंग, એટલે ડી મેગ્નેટાઇઝિંગ ને અટકાવે છે, એને રોકે છે. 275 કેલ્ક્યુલેટ ધ પીચ ફેક્ટર કેપી ફોર વાઇન્ડિંગ હેવિંગ 36 સ્ટેટર સ્લોટ ફોર પોલ વિથ એંગલ આલ્ફા ઇઝ 30 ડિગ્રી ઇન ઓલ્ટરનેટર. એક ઓલ્ટરનેટર કે જે 36 સ્ટેટર સ્લોટ ધરાવે છે, ચાર પોલ છે અને તેનો એંગલ આલ્ફા 30 ડિગ્રી છે, તો તેના પીચ ફેક્ટરની ગણતરી કરો. તો મિત્રો અહીંયા ગણતરી તમને અહીંયા હું એ દર્શાવેલી છે. સાચો જવાબ છે આપણે બી ફોર બોમ્બે 0.965. 276 નંબર છે, વોટ ઇઝ ધ કોઝ ફોર હન્ટિંગ ઇફેક્ટ ઇન ઓલ્ટરનેટર, ઓલ્ટરનેટરમાં હન્ટિંગ ઇફેક્ટ થવાનું કારણ શું છે? તો જવાબ છે ડી ફોર દિલ્હી, ડ્યુ ટુ કન્ટિન્યુઅસ ફ્લક્ચ્યુએશન ઇન લોડ, લોડમાં સતત ચઢાવ ઉતાર એટલે કે ફ્લક્ચ્યુએશન થવાના કારણે. 277 નંબર છે, કેલ્ક્યુલેટ ધ વોલ્ટેજ રેગ્યુલેશન ઇન પર્સન્ટેજ ઇફ ધ લોડ ઇઝ રિમૂવડ ફ્રોમ એન ઓલ્ટરનેટર, ધ વોલ્ટેજ રાઇઝિસ ફ્રોમ 480 વોલ્ટ ટુ 660 વોલ્ટ. એક ઓલ્ટરનેટરમાંથી લોડ દૂર કર્યા બાદ તેના વોલ્ટેજ 480 વોલ્ટથી 660 વોલ્ટેજ સુધી વધી જાય છે, તો આ વખતે તેના વોલ્ટેજ રેગ્યુલેશનની ગણતરી ટકાવારીમાં કરો. તો મિત્રો અહીંયા તમને ગણતરી કરીને હું એ દર્શાવેલ છે, એનો સાચો જવાબ જે છે સી ફોર ચેન્નાઈ 37.5%, એટલે કે 37.5%. તો મિત્રો જો તમને મારો આ વિડીયો ઓલ્ટરનેટરના મલ્ટિપલ ચોઈસ ક્વેશ્ચનનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો, થેન્ક યુ.